નમસ્કાર મિત્રો, હું બિપિન વાસાણી ફરી વખત નિહાલ એજ્યુકેશનમાં આપ સૌ મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય અંગ્રેજી જેમાં જે સપ્લિમેન્ટરી રીડર છે તેમાં આજે આપણે 13મી રીડ કરવાના છીએ. મિત્રો, આગળના જેટલા પણ વિડીયો છે તે મેળવવા માટે આપ ઉપર બેલ આઇકન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણી પાસે શબ્દ આવે છે અનએક્સેપ્ટેડ, જેના 4 જુદા જુદા ઓપ્શન છે. એ યુઝ્યુઅલ, બી કોમન, સી સરપ્રાઇઝિંગ અને ડી શોકિંગ. હવે તેના અર્થ જોઈએ તો અનએક્સપેક્ટેડ એટલે અનઅપેક્ષિત, યુઝ્યુઅલ એટલે સામાન્ય, કોમન એટલે પણ સામાન્ય, સરપ્રાઇઝિંગ એટલે આશ્ચર્યજનક અને શોકિંગ એટલે આઘાતજનક. તો આપણો જે જવાબ છે તે આવશે શોકિંગ, આઘાતજનક. બીજો શબ્દ આપણી પાસે છે વિક્ટરી, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ વિન, બી લોસ, સી ડીલ અને ડી સક્સેસ. તો હવે તેના અર્થ જોઈએ તો વિક્ટરી એટલે વિજય, વિન એટલે જીત, લોસ એટલે નુકસાન, ડીલ એટલે વ્યવહાર અને સક્સેસ એટલે સફળતા. તો આપણો જે જવાબ આવશે તે એ વિન આવશે. ત્રીજો શબ્દ આપણી સામે છે ચોઇસ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ લાઇકનેસ, બી ઓપ્શન, સી ફોન્ડનેસ અને ડી ક્વેશ્ચન્સ. હવે તેના અર્થ તરફ જઈએ તો ચોઇસ એટલે પસંદગી, લાઇકનેસ એટલે સમાનતા, ઓપ્શન એટલે વિકલ્પ, ફોન્ડનેસ એટલે શોખ, ક્વેશ્ચન એટલે પ્રશ્ન અથવા તો પ્રશ્નો. આપણે અહીંયા ક્વેશ્ચન સ લીધેલું છે તો પ્રશ્નો. હવે તેનો જવાબ જોઈએ તો એનો જવાબ આવશે બી ઓપ્શન. ચોથો શબ્દ આપણી સામે છે શ્યોર, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ ઇમ્પરફેક્ટ, બી પરફેક્ટ, સી અનસર્ટેન અને ડી સર્ટેન. હવે તેના ઓપ્શન જોઈએ તો શ્યોર એટલે ચોક્કસ, ઇમ્પરફેક્ટ એટલે અપૂર્ણ, પરફેક્ટ એટલે સંપૂર્ણ, અનસર્ટેન એટલે અનિશ્ચિત અને સર્ટેન એટલે નિશ્ચિત. તો આપણો જે જવાબ છે તે સર્ટેન આવશે, નિશ્ચિત. પાંચમો શબ્દ આપણી સામે છે કોન્ફિડન્ટ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ કેપેબલ, બી બ્રેવ, સી શ્યોર અને ડી અનશ્યોર. હવે તેના અર્થ જોઈએ તો કોન્ફિડન્ટ એટલે વિશ્વાસ, કેપેબલ એટલે સક્ષમ, બ્રેવ એટલે બહાદુર, શ્યોર એટલે ચોક્કસ અને અનશ્યોર એટલે અચોક્કસ. તો આપણો જે જવાબ આવશે એ આવશે સી શ્યોર. છઠ્ઠો શબ્દ આપણી સામે છે ઇન્જર્ડ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ ક્યોર, બી હર્ટ, સી જજ અને ડી થ્રો. તો હવે આપણે તેના અર્થ જોઈએ છે. ઇન્જર એટલે ઈજા પહોંચાડવી, ક્યોર એટલે ઉપચાર, હર્ટ એટલે નુકસાન, જજ એટલે ન્યાયાધીશ અને થ્રો એટલે ફેંકવું. તો આપણો જે જવાબ છે તે આવશે બી હર્ટ. સાતમો શબ્દ આપણી સામે છે રીટેઇન, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ કીપ, બી રીકોલ, સી રિમેમ્બર અને ડી રીકલેક્ટ. હવે તેના અર્થ જોઈએ તો રીટેઇન એટલે જાળવી રાખવું, કીપ એટલે રાખવું, રીકોલ એટલે પાછું બોલાવવું, રિમેમ્બર એટલે યાદ રાખવું અને રીકલેક્ટ એટલે સાંભળવું.
તો હવે આપણે તેનો જવાબ જોઈએ, એ કીપ. 8મો શબ્દ આપણી સામે છે અક્યુઝ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ એક્સેપ્ટ, બી ક્વેશ્ચન, સી પોઈન્ટ અને ડી બ્લેમ. અક્યુઝ તો એનો અર્થ થશે આરોપ, પછી એક્સેપ્ટ એટલે સ્વીકારો, ક્વેશ્ચન એટલે પ્રશ્ન, પોઈન્ટ એટલે બિંદુ અને બ્લેમ એટલે દોષ. તો આપણો જે જવાબ આવશે ડી બ્લેમ. 9મો શબ્દ આપણી સામે છે ફ્રોડ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ ઇનોસન્ટ, બી ચીટ, સી ઓનેસ્ટ અને ડી સ્ટ્રેટ. હવે તેના અર્થ જોઈએ તો ફ્રોડ એટલે છેતરપિંડી, ઇનોસન્ટ એટલે નિર્દોષ, ચીટ એટલે ઠગ, ઓનેસ્ટ એટલે પ્રમાણિક અને સ્ટ્રેટ એટલે સીધું. તો આપણો જવાબ આવશે બી ચીટ. આજનો છેલ્લો અને 10મો શબ્દ છે રિઝોલ્વ, જેના જુદા જુદા 4 ઓપ્શન છે. એ રિવોલ્વ, બી ઇવોલ્વ, સી ડિસાઇડ અને ડી ડિક્લેર. હવે તેના અર્થ જોઈએ તો રિઝોલ્વ એટલે ઉકેલ, રિવોલ્વ એટલે ફરવું, ઇવોલ્વ એટલે વિકાસ, સી ડિસાઇડ એટલે નક્કી કરવું અને ડિક્લેર એટલે જાહેર કરવું. તો આપણો જે જવાબ આવશે ડી ડિક્લેર. મિત્રો, જો આપ આ પ્રકારના વધુને વધુ વિડીયો મેળવવા ઈચ્છતા હો તો બાજુમાં જે બોક્સ છે તેની ઉપર ક્લિક કરો. આ પ્રકારના બધા વિડીયોનું પ્લેલિસ્ટ મેળવવા ઈચ્છતા હો તો એની બાજુમાં જે બોક્સ છે તે ક્લિક કરો. મિત્રો, જો આજે પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય અને સબસ્ક્રાઇબ કરવા માટે આજે જ ગોળ જે સર્કલ દેખાય છે તેની ઉપર ક્લિક કરો. આભાર. જય હિન્દ, જય ભારત.